विद्यार्थी मित्रों, जय स्वामिनारायण। अमारी चैनल में आप तमाम विद्यार्थी मित्रों स्वागत है। विद्यार्थी मित्रों, हजी पण तमने कहूं छुं कि जो अमारो विडियो तमे लाइक न कर्यो होय, शेर न कर्यो होय ने सब्सक्राइब न करो तो जरूरी सब्सक्राइब करो, लाइक करो ने शेर करो, जेथी आवनारा तमाम विडियो छे ए अमारी यूट्यूब चैनल पर तमे आरामथी विद्यार्थी मित्रों तमे जोई शको। तो चलो विद्यार्थी मित्रों, मैं तमने पार्ट 4 विषे थोड़ी घणी माहिती आपी हती ने आजे पार्ट 5 विषे तमने घणी बधी माहिती प्रदान करवानो छुं। वारंवार विडियो जोता रहेजो, एनुं अध्ययन करजो। खूब एटले खूब सरलताथी तमने बने एटला प्रयत्नों द्वारा आनुं हूँ शिक्षण आपवा जई रह्यो छुं। विद्यार्थी मित्रों, तो चालो आज पार्ट 5 विषे तमने माहिती प्रदान करूं छुं। तो पार्ट 5 में आपणे शुं भणवानुं छे? तो पहेली छे काष्ठकला। काष्ठकला कोने कहेवाय? काष्ठ એટલે લાકડું, કલા એટલે આવડત કહેવામાં આવે છે સાદી ભાષામાં। તો અલગ અલગ તમે જાણો છો કે અત્યારના મોટાભાગના મંદિરો તમે જુઓ, અમુક વસ્તુ તમે જુઓ કે જૂની પુરાણી વસ્તુ જુઓ તો લાકડામાંથી યોગ્ય અલગ અલગ એને ઘાટ આપી અને મસ્ત રીતે એને બનાવવામાં આવતું હોય છે। ભાઈ સુથાર છે એને યોગ્ય ઘાટ આપી અને એક આકર્ષક વસ્તુ બનાવતો હોય છે। તો એ કાષ્ઠકલાની વાત કરવામાં આવી છે। તો માનવ જીવનનો સંબંધ શરૂઆતથી જ વૃક્ષ અને વનરાજી સાથે જોડાયેલો છે। આદિમાનવ હતો એ ક્યાં રહેતો? જંગલમાં રહેતો હતો ને ભાઈ, લાકડું કાપતો, નાની મોટી તમામ પ્રકારની પ્રોસેસ ક્યાં કરતો? જંગલમાં કરતો। એટલે આજ સુધી વર્ષોથી આપણે વનસ્પતિ જોડે ખૂબ એટલે ખૂબ સારો એવો સંબંધ રહેલો છે। પ્રારંભમાં બળતણ તરીકે અને સમયાંતરે ઓજારો, ભવનો અને મકાનોના બાંધકામમાં લાકડાનો ઉપયોગ થતો ચાલ્યો છે। હવે આજકાલમાં છતવાળા ધાબાવાળા મકાનો હતા, તમે પહેલા ગામડામાં તમે જુઓ તો મોસ્ટ ઓફલી શેના ઉપયોગ હોય? લાકડાનો જ ઉપયોગ કરીને મકાન બનાવવામાં આવતું। તમે થાંભલીઓ જો, એની શાખ જો, આ બધી વસ્તુ શેનો ઉપયોગ કરવામાં આવતો? લાકડાનો ઉપયોગ કરવામાં આવતો। વિદ્યાર્થી મિત્રો, આજકાલમાં ભાઈ લોખંડ ને ધાતુયુગ શરૂ થવાની સાથે આ બધી વસ્તુ આપણે લેટેસ્ટ વસ્તુનો ઉપયોગ કરતા આવ્યા છીએ। મિત્રો, લાકડાની મૂર્તિઓ, બાળકો માટેના રમકડા, આ બધી વસ્તુ અત્યારે પણ જોવા મળે છે। લાકડામાંથી બનાવેલી વસ્તુ તમે ક્યારે કોઈ મેળામાં તમે જશો તો એમાંથી પુષ્કળ વસ્તુ તમને પ્રાપ્ત જોવા મળશે। સોગઠા કોને કહેવાય? કે જે સોપાટ રમવામાં આવતી ને સોપાટમાં અલગ અલગ પ્રકારના પીળા છે, કાળા છે, એવા અલગ અલગ સોગઠા જે કહેવામાં આવે એને સોગઠાની વાત એ પણ લાકડાઓમાં બનાવવામાં આવતા। થાંભલીઓ છે, બારી બારણા છે, ગોક છે, અટારીઓ છે, સિંહાસનો છે, ખુરશીઓ છે, જાળીઓ, આ બધી વસ્તુ શેમાંથી બનાવવામાં આવતી? કાષ્ઠકલા, લાકડામાંથી બનાવવામાં આવતી। આ વિદ્યાર્થી મિત્રો આ પણ અત્યારે પણ જોવા મળે છે, એવું નથી કે નામશેષ થઈ ગયું છે। આ બધી વસ્તુ તમને જોવા મળે છે। અટારીઓ, તો અટારીઓ શું છે? એક લાકડાની પેટી ટાઈપ હોય છે અને એમાંથી યોગ્ય રીતે એ સુથાર છે એને ડિઝાઇન આપી અને એક આકર્ષણનું કેન્દ્ર ઊભું કરતા હોય છે। કોતરણીનો વિકાસ થયો રહ્યો ગુજરાતમાં। ખાસ યાદ રાખજો, મોસ્ટ ટાઈમ બી છે ગુજરાતમાં જે સંખેડાનું ફર્નિચર છે, ખાસ યાદ રાખજો, બોલાવવાનું જે સંખેડાનું ફર્નિચર ખૂબ એટલે ખૂબ આકર્ષક છે। લાકડાના હિંચકા તથા ઈડરના રમકડા ખૂબ જાણીતા છે। આજે હિંચકા પણ એક લાકડાના બનાવવામાં આવતા હોય છે અને એ પણ અલગ અલગ વાંસ કે અલગ અલગ લાકડાનો ઉપયોગ કરી અને મસ્ત રીતે હિંચકા બનાવવામાં આવતા હોય છે। એ હિંચકાની વાત કરી છે। ત્યાર પછી કીધું છે કે જડતર કામ કોને કહેવામાં આવે છે? તો જડતર કામ કોને કહેવામાં આવે? જડતર કામ એને કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો કે તમે અલગ અલગ પ્રકારના ઘરેણા હોય છે ને, ઘરેણા ઉપર અલગ અલગ વસ્તુ, કોઈ ડાયમંડ છે, કોઈ મોતી છે, કોઈ પથ્થર છે, હકીક પથ્થર આપણે કહેતા હોય, એ બધી વસ્તુ એની ઉપર જડવામાં આવતું હોય છે। જે સોની લોકો કોઈ વીંટીઓ પહેરી હોય, કોઈ હાર પહેર્યા હોય, કોઈ બુટીઓ પહેરી હોય, એની ઉપર યોગ્ય રીતે જડતર કામ કરી અને એ આભૂષણને ખૂબ આકર્ષક, વધારે વધારે આકર્ષક રૂપ બને એવો પ્રયત્ન કરતા હોય છે। તો એ જડતર કામની વાત કરી છે। અલંકારો અને જડતર કામની કલા ભારતની એક પ્રાચીનતમ કલા રહેલી છે। ભારતના રાજાઓ છે, સમ્રાટો છે અને અન્ય શાસકો અને તે સમયના શ્રીમંત યાની કે પૈસાદાર વર્ગની વાત કરી છે વગેરે જે સુવર્ણ અલંકારો ધારણ કરતા, આ બધા લોકો મોસ્ટ ઓફલી શેનો ઉપયોગ કરતા? ભાઈ સોનાનો ઉપયોગ કરતા। તેમાં હીરા છે, મોતી છે, માણેક, માણેક પણ એક મોતીનો પ્રકાર છે, ખાસ યાદ રાખજો, જેવા કિંમતી રત્નોનો ગળાના હાર, બાજુબંધ, કડા, પહેરવા માટેના કડા, મુંગટ, દામણી, દામણી એટલે નાકમાં જે પહેરો ને દામણી કહેવામાં આવે છે, વીંટી, નથણી, કાપ, દામણી ખાસ યાદ રાખજો, અને નથણી, નથણી કાનમાંથી લઈ અને એ સ્ત્રીઓને ખ્યાલ વધારે હોય છે ભાઈ એ નાકમાંથી લઈ અને કાને એ રીતે નથણી, કાપ વગેરેમાં જડીને ધારણ કરતા વિશેષ નિપુણતા ધરાવતા કારીગરો આવી જડતર કલામાં પ્રવીણ હતા
રાજસ્થાનનું જે બિકાનેર છે, મોસ્ટ ટાઈમ છે રાજસ્થાનનું જે બિકાનેર ઘરેણાના જડતર કામ માટે ખૂબ જાણીતું બનેલું છે. ખાસ યાદ રાખજો કે રાજસ્થાનનું બિકાનેર છે જડતર કામ માટે આજે પણ ખૂબ એટલે ખૂબ સારો એવો વ્યવસાય રહેલો છે અને હજારો લોકોને રોજીરોટી પૂરી પાડે છે. બિકાનેરની વાત કરવામાં આવે તો અકીક કામ કોને કહેવામાં આવે છે? અકીક કામ યાની કે અકીક શું છે? પથ્થર છે યાર. તમે ઘણા બધા અલગ અલગ તમે કોઈના ઘેર જાઓ તો સુશોભનમાં અમુક ભાઈ ફર્નિચર તમે જુઓ તો એની અંદર અલગ અલગ પથ્થરો મૂકીને એક આકર્ષણનું કેન્દ્ર ઊભું કરી વસ્તુ મૂકવામાં આવતી હોય છે. તો એ અકીક છે, પથ્થર છે. અલગ અલગ પ્રકારના સફેદ હોય, અલગ અલગ પ્રકારના પથ્થરો જોવા, અમુક અર્ધ પારદર્શક હોય, અમુક પારદર્શક, સામાન્ય પારદર્શક, આવા બધા અલગ અલગ પથ્થરો જોવા મળતા હોય છે. તો એ શું દર્શાવે છે? અકીક છે. તો અકીક એ ભારતની કેટલીક નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતો એક પ્રકારનો કિંમતી પથ્થર છે. તેમાં પથ્થરોના પ્રકાર છે. અકીક પણ પથ્થર છે. ચકમક, ચકમક કોને કહેવામાં? વિદ્યાર્થીઓ તમને ખ્યાલ છે કે પહેલાના સમયમાં કોઈ માચિસ કે એવું નહોતું તો ત્યારે બે પથ્થરો સળગાવી અને બે પથ્થરોને ઘસી અને શું કરતા? અગ્નિ પ્રગટાવવામાં આવતી. એ છે ચકમક, જે એકદમ સફેદ કલરનો પથ્થર હોય છે. અર્ધ પારદર્શક સુંદર રાતો પથ્થર, એને કાર્નોલિયન કહેવામાં આવે છે. એ મુખ્ય છે. આ બધા પથ્થરોના પ્રકાર છે. ખાસ કરીને સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગના કેલ્સિડોનિક પથ્થરોને અકીક તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. સફેદ રંગના સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગના જેને આપણે કેલ્સિડોનિક પથ્થરો તરીકે ઓળખવામાં આવતું હોય છે એ છે અકીક છે. ગુજરાતમાં સુરત અને રાણપુર વિસ્તારોમાં અકીક પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. ખાસ યાદ રાખો, રાણપુર ને સુરત ભૂલાવવું ન જોઈએ. અકીક ક્યાંથી મળી આવે છે વિદ્યાર્થી મિત્રો? તો સુરત છે અને રાણપુર વિસ્તારોમાંથી અકીક પ્રાપ્ત થતો હોય છે. અકીકના પથ્થરોને અલંકારોમાં જડવા માટે સાંભળજો ક્યાં ક્યાં પ્રખ્યાત છે. પથ્થર તો આપણે મળ્યો, સુરત અને રાણપુરની વાત કરી, પણ એ પથ્થર છે એને યોગ્ય રીતે વીટીમાં છે કે હારમાં છે ને જડતર કામ કરવું પડે, એને યોગ્ય રીતે બેસાડવો પડે. તો એ ખંભાત મોકલવામાં આવે છે અને ખંભાતના કારીગરો અકીકના પથ્થરોને યોગ્ય ઘાટ આપી, ખાસ યાદ રાખજો, ઉપર પહેલ પાડવાની અને અન્ય પ્રક્રિયા કરી તેનો વિવિધ અલંકારોમાં ભાઈ કંડારવામાં આવે છે. એની ઉપર જો બેસાડવામાં આવે છે. અલગ અલગ જેવો જે આભૂષણ છે એવો આકાર આપી, યોગ્ય એને પહેલ આપી, એને યોગ્ય ઘાટ આપી, એની ઉપર યોગ્ય રીતે એને બંધ બેસતા આભૂષણો ઉપર એને જડવામાં આવતું હોય છે. અથવા અકીકના પથ્થરોની માળા કે મણકા પણ તૈયાર કરવામાં આવે છે. તમે જોવો છો અમુક જે બાવા છે એ બાવા લોકો એ માળા છે પથ્થરોની બનાવેલી પહેરતા હોય છે અને અમુક જે કાંડા છે કાંડામાં પહેરવા માટે પણ અમુક અમુક પથ્થરોનો ઉપયોગ કરી અને એ વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે. તો એ છે અકીક છે વિદ્યાર્થી મિત્રો. ચિત્રકલાની વાત કરીએ છીએ. ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ સ્થાને છે, આપણે બધા જાણીએ છીએ. રંગ અને રેખાઓ દ્વારા, ખાસ યાદ રાખજો, કલા અને સૌંદર્યનું રસપાન કરાવતી ચિત્રકલામાં પ્રકૃતિના જળ અને ચૈતન્ય, જળ કોને કહેવાય અને ચૈતન્ય કોને કહેવાય? જળ એને કહેવાય જે નિર્જીવ વસ્તુ છે અને ચૈતન્ય કોને કહેવાય? જે સજીવ વસ્તુ છે. ચૈતન્ય સ્વરૂપમાં રહેલા વિવિધ ભાવોનું દર્શન કરાવવાની ક્ષમતા રહેલી છે. આપણે કોઈ બી ચિત્ર જોઈએ મસ્ત લાગે, એમ એકદમ આબેહૂબ લાગે, એમ કે વેરી ફાઇન, સરસ છે, એકદમ આકર્ષક છે, સેમ લાગે છે, ભાઈ એકદમ હકીકત છે. તો એ વસ્તુ જે ચિત્રકલા છે. તો ચિત્રકલા પણ એક કુદરતી બક્ષી છે. જેની પાસે આવડત છે, જેની પાસે ખૂબ જે વસ્તુ પ્રત્યે શોખીન છે, એ વ્યક્તિ ખૂબ એટલે ખૂબ આબેહૂબ ચિત્ર દોરી અને પોતાની કલાનું વર્ણન કરતો હોય છે. તો એ કલાની વાત કરી છે કે આશરે 5000 વર્ષ જૂની હડપ્પિયન સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાના પુરાવા મળી આવ્યા છે. પુરાતત્વ ખાતા દ્વારા વખતો વખત થતા ઉત્ખનનોમાં પણ ભારતની ચિત્રકલાના નમૂનાઓ મળી આવે છે. જ્યારે કંઈક ખોદકામ કરવામાં આવે છે ત્યારે કંઈક ને કંઈક ચિત્રકલા બાબતે વસ્તુ આપણે પ્રાપ્ત થતી હોય છે. આજકાલની ચિત્રકલા નથી વિદ્યાર્થી મિત્રો, વર્ષોથી લોકો ચિત્રકલાનો ઉપયોગ કરતા આવ્યા છે અને હજી પણ ભવિષ્યમાં લોકો વધારે વધારે ઉપયોગ કરે એવા લોકો પ્રયત્નો કરી રહ્યા છે. ઉત્ખનનોમાં પણ ભારતની ચિત્રકલા નમૂનાઓ પ્રાપ્ત થયા છે. પાષાણ યુગના આદિમાનવના ગુફા ચિત્રો, પશુ પક્ષીઓના આલેખનો જોવા મળે છે. આજે તમે જો અજંતા ઇલોરાની ગુફાઓમાં તમે માર્ક કરશો તો અત્યારે એ જે પથ્થરો છે એની ઉપર યોગ્ય રીતે પ્રાણીઓ પક્ષીઓના ચિત્રોનું શિલ્પકામ જોવા મળતું હોય છે, ચિત્રકામ પણ જોવા મળતું હોય છે. હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક રેખાઓને ભાત પાડવામાં આવતી હતી. ત્યારના સમયના લોકો પણ અલગ અલગ ત્રિકોણ છે, ચોરસ છે, લંબચોરસ છે,
શંકુ છે, બધાનો ઉપયોગ કરી અને અલગ અલગ ભાત પાડતા અને ખૂબ આકર્ષણ રૂપ બને એવા પ્રયત્નો કરતા. મધ્યપ્રદેશના હાથી છે, ગેંડો છે, હરણ છે ઇત્યાદિ ચિત્રો પણ ખૂબ વિશ્વવિખ્યાત હતા. અજંતા ઇલોરાના ચિત્રો ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે. ભારતમાં પારંપરિક રીતે મંગળ પ્રસંગોએ સ્વસ્તિક યાની કે આપણે સાંખ્યો કહેતા હોઈએ સ્વસ્તિક, કળશ, ગણેશના ચિત્રો દોરવાની અને કેટલાક વિસ્તારોમાં રંગોળી પૂરવાની પણ પ્રથા વર્ષો જૂની ચાલતી આવે છે. અને અત્યારે તમે જાણો કે કોઈ બી ધાર્મિક પ્રસંગ હોય, ખૂબ સારો એવો ઘરમાં કોઈ પ્રસંગનું આયોજન કરવામાં આવતું હોય છે તો ત્યારે કોઈ ઓમ દોરવામાં આવે છે, કોઈ ગણેશની મૂર્તિ દોરવામાં આવે છે, કોઈ સ્વસ્તિક દોરવામાં આવે છે, કોઈ કળશ દોરવામાં આવે છે. આ બધી વસ્તુ શું દર્શાવે છે? એક ચિત્રનો એક પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો, અને એ ખૂબ લોકો આકર્ષણને ધ્યાનમાં રાખીને આ બધી વસ્તુ ચિત્રકામ કરતા હોય છે. બસ આટલે સુધી રાખીએ આપણે વિદ્યાર્થી મિત્રો. જે પાર્ટ 5 છે એ તમામ પ્રકારની મેં માહિતી આપી. જે મોતીકામ છે, જડતર કામ છે, આ બધા વિશે વારંવાર તમે અભ્યાસ કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આટલે સુધી આપણે રાખીએ. ચાલો જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.